नमस्कार वहाला विद्यार्थी मित्रों, फरी एक वक्त अपनी आ यूट्यूब चैनल मैथ स्टोरी में तमारू स्वागत छे। आजे आपणे धोरण 8 विषय गुजराती नू एकम कसोटी एप्रिल 2021 नू संपूर्ण सॉल्यूशन मेळवीशुं। ते पहेला हजु सुधी जो आपणे आ चैनल सब्सक्राइब न करी होय तो अत्यारे ज करी लो, तथा तमारा मित्रोने पण सॉल्यूशन मळी रहे ते माटे तेओने पण आ वीडियो शेर करो। चालो बाळ मित्रों, जोईए सामायिक मूल्यांकन कसोटी 8 एप्रिल 2021 धोरण 8 विषय छे गुजराती, जेना कुल गुण छे 25। पहेलो प्रश्न जोईए। प्रश्न एक आपणने पूछेलो छे, नीचे आपेला प्रश्नोना जवाब विचारीने लखो। चलो जोईए, पांच गुणमां छे। पहेलुं छे, गांधीजीनी दृष्टिए साचुं जीवन कोनुं छे? तो जवाब आवशे, गांधीजीनी दृष्टिए ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે। બીજો પ્રશ્ન પૂછેલો છે, અંજનને કોલસામાંથી શું શોધવું હતું? તો જવાબ આવશે, અંજનને કોલસામાંથી સાકર શોધવી હતી। ત્રીજો પ્રશ્ન છે, લક્ષ્મીદેવીએ જગમોહનદાસ પર પોતાની કૃપા વરસાવવા શું કર્યું હશે? તો જવાબ આવશે, લક્ષ્મીદેવીએ જગમોહનદાસ પર પોતાની કૃપા વરસાવવા બે હાથે તેમની આરતી ઉતારી હશે। આગળ જોઈએ બાળ મિત્રો, પ્રશ્ન નંબર 4, ચંદા સાંઢ આગળ કેવી રીતે બેઠી? તો જવાબ આવશે, જેમ પાળેલા પશુ આગળ માલિક બેસે એમ ચંદા સાંઢ આગળ બેસી। પાંચમો સવાલ જોઈએ, શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? તો બાળ દોસ્તો જવાબ આવશે, શ્રી કૃષ્ણને કુલ 8 પટરાણીઓ હતી। આગળ જોઈએ પ્રશ્ન 2, નીચેના સવાલના જવાબ 2-3 વાક્યમાં લખો। ચાલો 2-3 વાક્યમાં ઉત્તર આપવાના છે, જેના કુલ ગુણ છે 6। પહેલો સવાલ પૂછેલો છે, વલ્લભભાઈનો સ્વભાવ કેવો હતો? તો જવાબ આપી શકાય, વલ્લભભાઈ સ્વભાવે કડક હતા, તેઓ આખા બોલા હતા, તેમનો સ્વભાવ નાળિયેર જેવો, ઉપરથી કઠણ અને બરછટ પણ અંદરથી મીઠો અને કોમળ હતો। આ રીતે જવાબ આપી શકાય। બીજો પ્રશ્ન છે બાળ દોસ્તો, શ્રી કૃષ્ણને રીઝવતી 16,000 સ્ત્રીઓની વિશેષતા શી હતી? તો જવાબ આવશે, શ્રી કૃષ્ણને રીઝવતી 16,000 સ્ત્રીઓમાંથી એક મુગ્ધા બાલકિશોરી છે, તો કોઈ શ્યામ સબીલી યુવતી છે, કોઈની ચાલ હંસના જેવી છે, તો કોઈ ગજગામીની છે, કોઈ સ્ત્રી ચંચળ છે, તો કોઈ નૃત્યમાં પ્રવીણ છે। આ રીતે તેનો જવાબ આપી શકાય। આગળ છે બાળ દોસ્તો, ત્રીજો પ્રશ્ન, રૈજી કેમ નિરાશ થયો? તો જવાબ આપી શકાય, ચંદા સાંઢને નાથવા જવાની છે એ જાણીને રૈજીએ ચંદાને ઘણી સમજાવી, પણ ચંદા એકની બે ન થઈ। ચંદાએ ન તો પીટીએ સાથે દલીલ કરી કે ન પોતાનો વિચાર ફેરવ્યો, આથી રૈજી નિરાશ થયો। આગળ જોઈએ પ્રશ્ન 3 છે, વિચાર વિસ્તાર કરો। ચાલો, કયો વિચાર વિસ્તાર પૂછેલો છે, ઉગે કમળ પંખમાં તદપી દેવ શિરે ચડે, નહીં કુળથી કિંતુ મૂલ મુલાવે ગુણો વડે। આ રીતનો આપણને પૂછેલો છે, ચાલો એનો આપણે જવાબ મેળવીએ, વિચાર વિસ્તાર કરીએ। તો બાળ દોસ્તો જવાબ આવશે, પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ કમળનું ઉદાહરણ આપતા કહ્યું છે કે કમળ ભલે કાદવમાં ઉગતું હોય પણ એ દેવને ચડાવાય છે, એ જ પ્રમાણે કોઈ પણ વ્યક્તિનું મૂલ્યાંકન તે કયા કુળમાં કે વંશમાં જન્મી છે તેના આધારે નહીં, પરંતુ તેનામાં રહેલા ગુણોને આધારે જ કરવું જોઈએ। કમળ કાદવમાં ઉગે છે, પરંતુ તેનામાં રહેલી સુવાસ અને તેનું સૌંદર્ય તેને ઉચ્ચ સ્થાને લઈ જાય છે। તેને મંદિરમાં બિરાજેલા દેવને શિરે ચડાવી ઊંચું સ્થાન આપવામાં આવે છે, એ જ રીતે મનુષ્ય તેનામાં રહેલા સદગુણો વડે જ સમાજમાં ઉચ્ચ સ્થાને બિરાજી શકે। જો બાબા સાહેબ આંબેડકર તેનું જ્વલંત ઉદાહરણ છે, મનુષ્યનો જન્મ કેવા કુળમાં થયો તે તેના હાથની વાત નથી, પરંતુ સારા ગુણો કેળવવા તે મનુષ્યના હાથની વાત છે, તે વિદ્યાભ્યાસ અને સારા ગુણો કેળવીને સમાજમાં મોભાનું સ્થાન પણ પ્રાપ્ત કરી શકે અને અનેક લોકો માટે આદરણીય બની શકે। આવા જ અર્થનો એક દુહો જાણીતો છે, જાતિના પૂછીએ સાધુ કી પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડા રહને દો મ્યાન। આમ આપણે કોઈ પણ વ્યક્તિના કુળને મહત્વ ન આપતા તેનામાં રહેલા સદગુણોને જ મહત્વ આપીએ, આપણે પોતે પણ સારા ગુણો મેળવીએ। આ રીતનો બાળ મિત્રો તેનો વિચાર વિસ્તાર થશે। આગળ જોઈએ ખાલી જગ્યા પૂરો, જે કુલ ગુણ 5 માર્ક્સમાં પૂછેલી છે બાળ દોસ્તો, જોઈએ ખાલી જગ્યાઓ। પહેલી ખાલી જગ્યા છે, ભાસ્કર કાકા બાળકો માટે ખાલી જગ્યા લાવ્યા, તો બાળ દોસ્તો તેનો જવાબ આવશે રમકડા। બીજું છે, ઘણા મોટા ધનની ખાલી જગ્યા બની છો પ્રીતિ, તો જવાબ આવશે સ્વામીની। ત્રીજું, બળના અભિમાનમાં મસ્ત ખાલી જગ્યા દ્રષ્ટિ ઊંચી કરી, તો વૃષભરાજે। ખડકાવે ખાલી જગ્યા મોરી રે, તો કંકણ। અને પાંચમામાં, અવગુણ ઉપર ગુણ કરે ખરી ખાલી જગ્યા વટ, તો આવશે ખત્રી। આ રીતે બાળ દોસ્તો પાંચે ખાલી જગ્યાના જવાબ આવશે, પહેલામાં રમકડા, બીજામાં સ્વામીની, ત્રીજું વૃષભરાજે, ચોથું
કંકણ અને પાંચમામાં આવશે ખત્રિયા. આગળ જોઈએ પ્રશ્ન પાંચનો પહેલો સમાસ ઓળખાવો. ચાલો, નોકર ચાકર તો આવશે દ્વંદ્વ સમાસ. બીજું છે જીવન મંત્ર તો તેમાં આવશે તત્પુરુષ. ત્રીજું છે વીજળી પંખો તો આવશે મધ્યમ પદલોપી. આગળ જોઈએ શબ્દ સમૂહ પૂછેલા છે, ફરીથી જન્મ લેવો તે તો પુનર્જન્મ, અને મકાનના આગળના ભાગની ખુલ્લી જગ્યા તો આપણે કહી શકાય વરંડો અથવા ઓસરી. બાળદોસ્તો, આ હતું ધોરણ 8નું આપણું ગુજરાતી વિષયનું એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન. આવા જ વિડીયો સાથે આપણે ફરી મળતા રહીશું. આપ સૌએ આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવું ભૂલશો નહીં. ધન્યવાદ.